ઓકે, સો હેલો એવરીવન, વેલકમ ટુ ધ સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ. ચાલો બેટા, તો આજે આપણે ચેપ્ટર નંબર 15 જે છે ને એ પહોંચેલા છે. ઓકે, ચાલો, સ્ક્રીન વિઝિબલ છે, કન્ફર્મેશન આપી દેજો. ઓકે, ચાલો, ચેપ્ટર નંબર 15 અગત્યનું ચેપ્ટર. 2 થી 3 પ્રશ્નો પૂછાય છે એવી રીતના, બરોબર. ઇમ્પોર્ટન્ટ છે, થોડું ધ્યાન રાખજો. 2 થી 3 પ્રશ્નો જે છે એવરેજ આવે છે. ફર્સ્ટ MCQ, ઇથિલિન શાના માટે ઉપયોગી છે? તો સિમ્પલ વસ્તુ છે, ઇથિલિન જે છે એ ફળોને આપણે પકાવવા માટે આપણે જનરલી યુઝ કરતા હોઈએ છીએ. એટલે આપણો આન્સર જે છે અહીંયા બોમ્બે થશે. સેકન્ડ ક્વેશ્ચન, વૃદ્ધિ જે છે એ અલગ અલગ રીતે આપણે માપી શકીએ છીએ. તો નીચેનામાંથી એવી તો કઈ પદ્ધતિ વડે આપણે વૃદ્ધિ જે છે એ યોગ્ય રીતે માપી શકાય? કોષોની સંખ્યામાં વધારો, કોષોના કદમાં વધારો, કોષોની લંબાઈ ને પહોળાઈમાં વધારો, આપેલ તમામ બધી જ રીતે. ત્રીજું, નાળિયેરનું પાણી શું ધરાવે છે? સાયટોકાઇનિન. અને આ જ નાળિયેરનું પાણી જો યાદ હોય તો મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ, મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ તરીકે જે છે ઓળખાય છે. ચોથો નંબર, વનસ્પતિની વૃદ્ધિમાં પ્લાસ્ટિસિટી, જેનો મતલબ થાય છે સુઘટ્યતા એટલે ખાલી જગ્યા. તો વનસ્પતિની વૃદ્ધિમાં એનો મતલબ શું થાય? તો કે વનસ્પતિનો વિકાસ જે છે, મૂળની લંબાઈ વધારે, વાતાવરણ પર આધારિત કે પ્રકાંડની લંબાઈ વધે. સીધી વસ્તુ છે પ્લાસ્ટિસિટી, કે જેનો વિકાસ વાતાવરણ ઉપર આધારિત હોય છે. 5 નંબર, અગ્રકલિકાની વૃદ્ધિમાં એટલે ટોચનો ભાગ છે ને સાયટોકાઇનિન. શેરડીમાં શર્કરા વધારવા માટે શું છાંટવામાં આવે? જીબ્રેલિન. પછી ક્યાંથી શોધવામાં આવ્યા? જો, ઇન્ડોલ એસિટિક એસિડ, કે જે નીંદણ મુક્ત ઘાસ છે, બરોબર, નીંદણ મુક્ત લોન અથવા તો ઘાસ એની ઉપર છાંટવામાં આવે છે. ઇન્ડોલ બ્યુટેરિક એસિડ, કે જેને કારણે વાયુરંધ્ર ખુલવા બંધ થવાની પ્રક્રિયા. પછી આવે ઇથિલિન, તો ફળો પાકવા માટે. ઝિબ્રેલિક એસિડ, GA, બોલ્ટિંગ માટે. સાયટોકાઇનિન, હેરિંગ શુક્રકોષના DNA માં. એટલે આમ જોવા જાવ ને તો છે ને તમારો આન્સર જે છે ને એ અમદાવાદ થાય. આઠ નંબર, એબ્સિસિક એસિડ કોનાથી વિરુદ્ધ અસર ધરાવે છે? ઇથિલિન, સાયટોકાઇનિન કે ઝિબ્રેલિક એસિડ? કારણ કે અહીંયા આગળ ઇથિલિન જે છે, સાયટોકાઇનિન, ઝિબ્રેલિક એસિડ ને ઇન્ડોલ એસિટિક એસિડ. આ નામ ધ્યાનમાં રાખજો. IA નું પૂરું નામ પાછું ઇન્ડોલ એસિટિક એસિડ છે, બરોબર. અને અહીંયા AB એબ્સિસિક એસિડ, એ ઝિબ્રેલિક એસિડ વિરુદ્ધ અસર દર્શાવે છે. ચાલો, 9 નંબર, અંતઃસ્ત્રાવની સંયુક્ત અસર કોના માટે છે? પહેલું, બે અંતઃસ્ત્રાવો સાથે કાર્ય કરે પણ અસરો વિરુદ્ધ હોય. બે અંતઃસ્ત્રાવો સાથે કાર્ય કરે અને ચોક્કસ કાર્ય જ માટે ભાગ ભજવે. હા, એ થઈ શકે. બે અંતઃસ્ત્રાવો સાથે મળીને કોઈ એક જ કાર્ય કરતા હોય એમ, બરોબર, એવી રીતે થઈ શકે. 10 નંબર, સફરજન એ મીણના કાગળમાં વીંટાળેલ રાખવામાં આવે છે. હા, તો એનાથી થાય શું એમ? પહેલું, સૂર્યપ્રકાશથી રંગ ન બદલાય એટલા માટે? ના. જરાક શ્વસનથી રક્ષણ મેળવવા માટે અને ઓક્સિજનની હાજરીની ચકાસણી કરવા? યસ, એક્ઝેક્ટલી. બોમ્બે ઇઝ ધ કરેક્ટ આન્સર. 11 નંબર, પ્રકાશ અવધિ ક્યાં આવશ્યક છે વનસ્પતિમાં? પ્રકાશ પણ, અને મતલબ ઇનશોર્ટ પર્ણમાં જે છે જોવા મળે, કારણ કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, ખોરાક બનાવવાની પ્રક્રિયા પર્ણો જ કરવાના છે ને. 12 નંબર,
એક વર્ષાયુ વનસ્પતિનો મતલબ શું થાય? જેના પુષ્પમાં એક અંડાશય હોય, પુષ્પ એકવાર ઉગે અને ખરી પડે, મૃત્યુ પામે. હા, એક તો થયો એનો મતલબ પુષ્પ એકવાર ઉગે અને ખરી પડે અને મૃત્યુ પામે. 13 નંબર, ફ્રાન્સિસ ડાર્વિને ખાલી જગ્યા વનસ્પતિના ભ્રૂણાગ્ર ચોલનો અભ્યાસ કર્યો. કેનેરી ઘાસ. નામ ધ્યાનમાં રાખજો બેટા, કેનેરી ઘાસ. 14 નંબર, ઓક્સિનનું અલગીકરણ ખાલી જગ્યા વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યું છે. F.W. વેન્ટ. બોમ્બે ઇઝ ધ કરેક્ટ આન્સર. 15 નંબર, તે તણાવ, અંતઃસ્ત્રાવ, સ્ટ્રેસ હોર્મોન, એબ્સિસિક એસિડ છે. 16 નંબર, આવી વનસ્પતિને પ્રકાશનો પ્રાપ્ય સમયગાળો કોઈ અસર હોતો નથી, મતલબ કરતો નથી, તો તટસ્થ દિવસે વનસ્પતિ કે જેમાં કોઈ પ્રકાશની માત્રા અસર કરતી નથી. 17 નંબર, નીચેના સમય વિરુદ્ધ વૃદ્ધિના માપદંડનો આલેખ સિગ્મોઇડ આલેખ, એસ વક્ર જેને આપણે કહીએ છીએ. 18 નંબર, ઇથિલિનનું કાર્ય જણાવો. વનસ્પતિની સમક્ષિતિજ વૃદ્ધિ, અક્ષોની જાડાઈમાં વધારો, બીજની સુષુપ્તતા અવસ્થાને તોડે અને આપેલ તમામ. બધું જ આવશે, બધું જ આવે. 19 નંબર, નીચેનામાંથી કયો વૃદ્ધિ નિયામકના બીજના અંકુરણ માટે બીજને અવરોધે છે તો એફસીસી કહેશે. 20 નંબર, કયો વૃદ્ધિ વનસ્પતિ માટે તણાવ અંતઃસ્ત્રાવ છે? કયો વૃદ્ધિ નિયામકીય અંતઃસ્ત્રાવ વનસ્પતિ માટે તણાવયુક્ત અંતઃસ્ત્રાવ એફસીસી કહેશે. હમણાં જ આપણે વાત થઈ. 21 નંબર, કયો અંતઃસ્ત્રાવ પુનઃસર્જન પ્રેરવા માટે પર્ણમાંથી પ્રરોહની કલિકા તરફ સ્થળાંતરિત થાય છે? ફ્લોરિજન. 22, નીચેનામાંથી કયો વિકલ્પ બીજની સુષુપ્તતા અવસ્થાને નિવારવા માટે ઉપયોગી છે? કાચનું કાગળ ઘસી દો. હા, કાચ પેપર ઘસવાથી થઈ શકે. પ્રાણીઓના પાચનમાર્ગમાંથી પસાર કરી દો. આ તો બી થઈ શકે. ઝિબ્રેલિક એસિડ અને નાઇટ્રોજન જેવા રસાયણોના ઉપયોગી તો બી પોસિબલ છે, એટલે આપેલ તમામ આવે. 23, કાઇનેટીન એ શેનું રૂપાંતરિત સ્વરૂપ છે? એડેનિનનું રૂપાંતરિત સ્વરૂપ છે તે કાઇનેટીન. 24 નંબર, કયો વૃદ્ધિ નિયામક અગ્રીય પ્રભાવિતતાની અસરને દૂર કરે છે? સાયટોકાઇનિન આવે, અગ્રીય પ્રભાવિતતાની અસરને દૂર કરવાની છે. 25, શેરડીના પ્રકારની લંબાઈ વધારવા માટે કયો વનસ્પતિ વૃદ્ધિ નિયામક ઉપયોગી છે? શેરડી છે ને, તો જીબ્રેલી પર છાંટતા હતા ને. હા. 26, સૌથી પહેલા સંશોધન થયેલો કયો જીબ્રેલિક એસિડ? GA3 છે, GA3. જીબ્રેલિક એસિડ 3 છે. 27, કયો વૃદ્ધિ નિયામક અગ્રીય પ્રભાવિતતાને ઉત્તેજે છે? ઓક્સિન આવે. આમાં બેટા આ જે હાલ જે ચેપ્ટર નંબર 15 આપણું જે ચાલી રહ્યું છે ને, આમાં તમારે યાદ રાખવા બાબત કેટલી છે ખબર? પહેલા તો બધા વૃદ્ધિ પ્રેરક અને વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો ગોખી મારવા એકવાર. બરોબર, વૃદ્ધિ પ્રેરક અને વૃદ્ધિ અવરોધક જેટલા અંતઃસ્ત્રાવ બધા લઈ લેવા એકવાર, કારણ કે તમે જોઈ શકો છો આપણે ક્યારના એરિયા અંતઃસ્ત્રાવ એના વાળા જ એમસીક્યુ છે આ બધા. બરોબર, ચાલો. 28, નીચેનામાંથી કૃત્રિમ ઓક્સિન્સને ઓળખો તો NAA આવશે. 29, સૌથી વધુ વૃદ્ધિ દર સાચો વિકલ્પ પસંદ કરવો. સ્થાયી લોગ તબક્કો. 30, ત્વક્ષ એધા અને આંતરપૂલીય એધાનું ભ્રમણ પૂર્ણ રીતે વિભેદન પામેલા ખાલી જગ્યા કોષોમાંથી થાય છે. મૃદુત્તક પેશીના કોષો. ત્વક્ષ એધાનું નિર્માણની વાત છે ને. ચાલો. 31, ઇન્ડોલ એસિટિક એસિડ એટલે IAA. હા, એટલે ઇન્ડોલ 3 એસિટિક એસિડ આવે, એટલે બોમ્બે ઇઝ ધ કરેક્ટ આન્સર. 32, ઈ કોર્સોવા વૈજ્ઞાનિકે કયા પાકના બીજાંકુરણમાં છોડના બકાને રોગને લક્ષણો જોયા હતા? ડાંગર. 33, નીચેમાંથી કયો વનસ્પતિ વૃદ્ધિ નિયામક બાષ્પશીલ છે? ઇથિલિન. 34 નંબર, ઓક્સિનનું સૌપ્રથમ અલગીકરણ માનવ મૂત્રમાંથી. 35, પ્રરોહાગ્ર એ વૃદ્ધિના કયા તબક્કાને પ્રસ્તુતિત કરે છે? પ્રરોહની ટોચ છે એ વર્ધનશીલ પ્રદેશ કહેવાય. 36, નીચેનામાંથી કઈ પેશી વનસ્પતિની પ્રાથમિક વૃદ્ધિ માટે જવાબદાર છે? પ્રાથમિક વૃદ્ધિ તો અગ્રીય વર્ધનશીલ પેશી હોય, કારણ કે ટોચનો ભાગ વૃદ્ધિ કરાવડાવે ને. હા.
37 વનસ્પતિની વૃદ્ધિની ક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? પ્રથમ તબક્કો વૃદ્ધિ થઈ રહી છે એનો પરાગજનન પ્રકાશ પોષણ કે બીજાંકુરણ છે, તો જ ખબર પડે કે ભાઈ વૃદ્ધિ થઈ રહી છે. 38 નીચેનામાંથી કયો સામાન્ય રીતે જીબ્રેલિનના વિરોધી તરીકે વર્તે છે? એબ્સિસિક એસિડ છે, હમણાં તો કહ્યું. 39 નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ એ કેરોટિનોઇડ્સનું વ્યુત્પન્ન છે? એબ્સિસિક એસિડ. 40 ફળનો પકવવાની ક્રિયાનું નિયમન, હજી હમણાં જ ગયો તો ઇથિલિન, પહેલો જ જોયો તો લગભગ. પછી કોણ બોલ્ટિંગ પ્રેરે? બોલ્ટિંગ જીબ્રેલિન. 42 આંતરગાંઠની લંબાઈમાં કોની સાથે સંકળાયેલ છે? જીબ્રેલિન. 43 નીચેનામાંથી કઈ IAA ની અસર નથી? ઓકે, ઇન્ડોલ એસિટિક એસિડની અસર નથી એમ. પહેલું, પ્રકારની કલમ મૂળ નિર્માણ ઉત્પન્ન કરે છે, બોલ્ટિંગ ને પ્રેરે, ના, એની અસર જ નથી. 44 નાળિયેરનું પાણી કોષ વિભાજન કરે તો તેનો સમૃદ્ધ સ્ત્રોત કયો છે? હમણાં જ આપણે ગયો સાયટોકાઇનિન. નીચેનામાંથી કયો વૃદ્ધિ નિયામકીય તણાવ માટેનો અંતઃસ્ત્રાવ ગણવામાં આવે? એબ્સિસિક એસિડ. વનસ્પતિમાં કોષ વિભાજનને કોણ પ્રેરે છે? કોષ વિભાજન પ્રેરતો અંતઃસ્ત્રાવ, જેને આપણે સીસી કે સાયટોકાઇનિન તરીકે ઓળખવામાં આવે છે. 47 દિન તટસ્થ વનસ્પતિ શેને સંબંધિત છે? તો કે દિવસ દરમિયાન પ્રવૃત્તિ ગુમાવે, દિવસ દરમિયાન સક્રિય હોય કે શક્ય પ્રકાશ અવધિ દરમિયાન પુનઃસર્જન? શક્ય પ્રકાશ અવધિ દરમિયાન પુનઃસર્જન કરતી વનસ્પતિઓ, જેને દિન તટસ્થ વનસ્પતિ કહીએ છીએ. 48 કેલસ અંગ નિર્માણ તે પ્રેરવા માટે શું જરૂરી? વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. હવે તમને એવું નહીં ખબર કે આ કેલસ શું છે, સમજો. કેલસ જે છે ને, કેલસ એમાંથી થાય શું ખબર? વનસ્પતિનો કોઈ પણ ભાગ લઈ લો, જેમ કે મૂળ છે, પ્રકાંડ છે, પર્ણ છે, એનો કોઈ એક નાનો એવો ટુકડો લઈ લો કે જેમાંથી આખા નવા વનસ્પતિના દેહનું નિર્માણ કરી શકવાની ક્ષમતા આપણે ધરાવતા હોઈએ છીએ, જેને આપણે કેલસ તરીકે ઓળખી શકીએ છીએ. બરોબર છે. ચાલો 49 લઘુદિવસીય વનસ્પતિનું ઉદાહરણ કયું છે? ગુલદાઉદી છે. 50 નીચેનામાંથી કયું વિધાન સાચું છે? પહેલું, મૂર્ખ બીજાંકુરણ રોગ માટે જવાબદાર સજીવનો સ્ત્રોત જીબ્રેલિન છે. સાચું છે. એબ્સિસિક એસિડ વૃદ્ધિ પ્રેરક છે. ઇથિલિન, સાયટોકાઇનિન અને જીબ્રેલિન આ વૃદ્ધિ પ્રેરક છે. એબ્સિસિક એસિડ એક મિનિટ એબ્સિસિક એસિડ અને ઇથિલિન એ વૃદ્ધિ અવરોધક છે, તો અહીંયા તો વૃદ્ધિ પ્રેરક લખ્યું એટલે ખોટું થયું ને. ઓક્સિન સાયટોકાઇનિન ગુણોત્તર વિભેદનનું નિયમન કરે છે. હા, સાચું છે. ઇન્ડોલ એસિટિક એસિડની સારવારથી કોબીજમાં બોલ્ટિંગ પ્રેરાય જ નહીં, હમણાં તો ગયો, ખોટું છે. એટલે સાચું પહેલું ત્રીજું થયું. દિલ્હી. 51 લીલી વનસ્પતિના આંતરગાંઠ વિસ્તારમાં કોષોની લંબાઈમાં વધારો શેને કારણે થાય? જીબ્રેલિનને કારણે. પ્રકાશ અવધિ માટે જવાબદાર અંતઃસ્ત્રાવ કયો છે? ઇન્ડોલ એસિટિક એસિડ છે. 53 નાળિયેરના પ્રવાહી ભ્રૂણપસમાં આવેલો અંતઃસ્ત્રાવ, હમણાં જ ગયો, સાયટોકાઇનિન. નીચેનામાંથી કઈ દીર્ઘદિવસીય વનસ્પતિ છે? દીર્ઘદિવસીય છે. ઘઉં. જીબ્રેલિનની અસર શું છે? આંતરગાંઠની વૃદ્ધિ. હજી હમણાં તો ગયો આંતરગાંઠ. 51 નંબરનો પ્રશ્ન જોઈ લો, એ તો છે આંતરગાંઠ. 56 નીચેનામાંથી કયો વાયુ સ્વરૂપનો અંતઃસ્ત્રાવ છે? ઓકે, ઇથિલિન લઈ લો. ઇથિફોન સ્વરૂપે હોય, ઇથિફોન, કે જે ફળોના પકવવા માટે પણ ઉપયોગી છે. 57 વાસંતીકરણ ક્યારે આપણે કરી શકીએ? નીચા તાપમાને. અને અગ્નિય પ્રભાવિતતા શેને કારણે છે? કયા અંતઃસ્ત્રાવને કારણે? તો કે ઓક્સિનને કારણે. So here we are completed our chapter number 15. Any doubts? બોલો બેટા, કોઈ ડાઉટ કરો? ક્લિયર છે ને? ઓકે. હવે થોડું ધ્યાનથી સમજજો બેટા. ચેપ્ટર નંબર 15 અહીંયા આગળ આપણું પૂરું થાય એટલે વનસ્પતિ વાળો ટોપિક ઓલમોસ્ટ ડન થઈ જાય છે. હવે આપણી પાસે વધે છે માત્ર ને માત્ર એક વસ્તુ. કયું? તો કે હ્યુમન ફિઝિયોલોજી. આખો હ્યુમન ફિઝિયોલોજી છે, ચેપ્ટર નંબર 16 to 22. બરોબર. આજે 7 જેવા ચેપ્ટર છે, 16 થી લઈને 22 સુધીના. બરોબર. બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ
કારણ કે એમાંથી એવરેજ 15 થી 20 પ્રશ્નો આવે છે. ખાલી હ્યુમન ફિઝિયોલોજી માંથી 15 થી 20 પ્રશ્નો જે છે ને પૂછાતા હોય છે. બરોબર, એટલે એ વસ્તુનું એક બાબત થોડીક ધ્યાનમાં રાખજો. બરોબર છે, કારણ કે એટલા બધા એમસીક્યુઝ ના માર્ક ક્યાંય જવા ન દેવાય. તો એના કરતા બેટર છે કે એમસીક્યુઝ ના માર્ક આપણે મેળવીએ. બરોબર છે, ચાલો તો આજના સેશન હું અહીંયા ડન કરું છું.